વિજયભાઈ ને આ મેસી ટ્રેક્ટર અને ટ્રેલર આ સેટ વેચવાનો છે, તાત્કાલિક વેચવાનો છે। વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી મળી જશે। આ વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। આવા નવા વિડીયો દરરોજ તમને જોવા મળશે, ચેનલ સબસ્ક્રાઇબ કર્યો હશે તો। વિજયભાઈ ને આ ટ્રેક્ટર અને ટ્રેલર વેચવાના છે। મેસી ગોળ મોળો ટ્રેક્ટર છે અને 2 વ્હીલ ટ્રેલર છે। ટ્રેક્ટરની વાત કરું તો મેસી ફર્ગુસન 1035 ગોળ મોળો ટ્રેક્ટર, ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો। સાદું ટ્રેક્ટર જોવા મળશે। મેસી ફર્ગુસન સાદું 35 ટ્રેક્ટર, કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો। સારું ટ્રેક્ટર છે, ક્યાંય પણ સડો જોવા નહીં મળે। સાચવેલું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી। ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા। તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી એક વખત ટ્રેક્ટરની, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો ટ્રેક્ટર। વિજયભાઈનો પહેલા કોન્ટેક્ટ કરજો। વિજયભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી હું વિડીયોની અંદર આપી દઈશ, વિડીયો પૂરો જોતો રહેવાનો છે। બાકી બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા। ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે અને ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ આપવાનું છે। ટ્રેલર ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, મીડિયમ કન્ડિશનમાં ટ્રેલર છે, થોડો સડો પણ જોવા મળશે। બાકી કમ્પ્લેટ ટ્રેલર છે, બીજો કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી। ટાયર મીડિયમ કન્ડિશનમાં છે। આખા સેટની કિંમત 2,20,000 રાખેલી છે। રૂબરૂ સ્થળ ઉપર વિજયભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર અને લાલપુર ગામે જોવા મળશે। આ સેટ લેવાનો હોય તો વિજયભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા નંબર આવે તે મારા વોટ્સએપ નંબર છે। હાઈ લખી મેસેજ કરજો, યુટ્યુબ ચેનલની લિંક મોકલી દઈશ। લિંક ઉપર ક્લિક કરી તમે આ સેટ લઈ શકશો। વિડીયો નીચે વિજયભાઈ નામ 7063 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।